पुस्तक विमोचन द्वारा स्वर्गस्थ नीलाबेन सोनाणी ने श्रद्धा सुमन अर्पण कराया। भावनगर थी अमारा संवाददाता सुरेश त्रिवेदी जणावे छे के श्री कृष्ण कुमार सिंह जी अन्न उद्योग शाळाना यजमान पदे अखिल गुजरात नेत्रहीन जागरण ट्रस्ट द्वारा स्वर्गस्थ नीलाबेन सोनाणी ने श्रद्धा सुमन अर्पण करवा तेमना जीवन कवन पर लखायेलू लागणीनो दस्तावेज तेमज श्री लाभूभाई सोनाणी द्वारा लखायेल अनुभवनो जास अने जीवननो धबकार मारी स्मरण यात्रानो नारायण बारैया द्वारा करायेल अंग्रेजी अनुवाद बिट्स ऑफ लाइफ भावनगर स्टेट राज्य परिवार ना युवराज श्री जयवीर राजसिंह गोयलना अध्यक्षस्थाने अंचल मंडल अमदावाद ना पूर्व प्रिंसिपाल श्री जसुभाई कविना वरद हस्ते विमोचन करवामां आव्युं हतुं। प्रसंगे जाणीता साहित्यकार श्री हरीशभाई मोवाकरे प्रासंगिक उद्बोधन कर्युं हतुं। लागणीनो दस्तावेज पुस्तकनो परिचय श्री निष्ठा सोनाणीए आप्यो हतो, ज्यारे अनुभवनो उजास पुस्तकनो चितार श्री घनश्यामभाई बारैयाए रजू कर्यो हतो। आ प्रसंगे बिट्स ऑफ लाइफ पुस्तकनो रसस्वाद पत्रकार श्री नारायण बारैयाए कराव्यो हतो। मुख्य मेहमान श्री जसुभाई कविए प्रेरक काव्यकृति द्वारा हृदयनी खुशीनो संवाद रच्यो हतो। पुस्तकना लेखक श्री लाभूभाई सोनाणीए पोतानी लेखन यात्रा विशे पण जणाव्युं हतुं। प्रसंगे भावनगर स्टेट राजवी परिवारना युवराज श्री जयवीर राजसिंह गोयले संस्थानी प्रवृत्ति बिरदावता लाभूभाईना व्यक्तित्वनी ओळखने वक्ताओए जे शब्दमां मूकी हती तेमां सूर पुरावी उमेर्युं हतुं के कर्मनिष्ठ कार्यकरोनी टीमने जोता संस्थानी कीर्ति समग्र देशना खूणे खूणे फैलाशे तेवो विश्वास व्यक्त कर्यो हतो। જ્યારે ભાવનગરના મેયર શ્રી કીર્તિબેન દાણીધરિયાએ કાર્યક્રમમાં પ્રેરક ઉદ્બોધન આપી સંસ્થાની પ્રવૃત્તિઓમાં સહભાગી બનવાની ખુશી વ્યક્ત કરી હતી। આ કાર્યક્રમને સફળ બનાવવા પુસ્તક પ્રકાશન અને વિમોચન સમિતિએ ભારે જહેમત ઉઠાવી હતી। મહારાજા કૃષ્ણકુમાર સિંહજી અંધ ઉદ્યોગશાળા પરિવાર ना तमाम सदस्यों ने मारा प्रणाम अने जय माता जी। नाम कोई एक व्यक्ति नो नथी लेतो कारण के संस्था मा अने परिवार तरीके आपणे बधा एक ज छे। एटले आजे जे जग्या मा आपणे बिराजमान छे आपणे बधा एक ऐतिहासिक जग्या पण छे अने एक पवित्र जग्या पण। ऐतिहासिक एटले कारण के महाराजा कृष्ण कुमार सिंह जीए आ जग्यानी स्थापना करी हती अने आ लेवलनुं जे काम आ संस्था करी रही छे श्री लाभूभाईना मार्गदर्शन हेठे मने नथी लागतुं के भावनगर जिल्ला ज पण गुजरातना मोटा भागमां एवी कोई संस्था नथी जे आटला श्रद्धाथी अने मान सन्मानथी आ काम करी रही छे। पवित्र जग्या एटले कारण के नीलाबेन जेवा अन्य व्यक्तिओए पोतानुं समय आ संस्थाने आप्युं छे। आजे हुं अहींया एटले आव्यो छुं कारण के आपणे बधे आजे નીલાબેનના જન્મદિવસ નિમિત્તે એમને આજે યાદ કરી રહ્યા છે। આપ સૌથી વધારે શબ્દો નહીં કહીશ કારણ કે યુવાન છું, આપ બધા મારેથી ઉંમરમાં વડીલો છો તો આપનેથી શીખવા મળે અને પરિવારના સંસ્કાર પ્રમાણે કાન બે છે જુબાન એક છે તો વધારે સાંભળવું જોઈએ અને બોલવું ઓછું જોઈએ। પણ આપ સૌથી એક વાત ચોક્કસ કહીશ કે એક યુવાન તરીકે શું જોવા મળ્યું આજે કે જિંદગી અથવા લાઈફ આપ જેને જે કહો ક્યારે બદલી શકાય આપણે બધાને ખ્યાલ જ ન આવે। આ જ સંસ્થામાં ગયા વખતે જ્યારે આવ્યો હતો ત્યારે ખૂબ જ આનંદનો પ્રસંગ હતો અને નીલાબેન સાથે સમય પણ મળ્યો મને। આજના જમાનામાં એક જ વિચાર આવે મને જ્યારે આજે આપણે બધા મંચ ઉપર બેસીએ છીએ કે કોઈને પણ આપણે ઇંગ્લિશમાં કહેવાય ને ડુ નોટ ટેક એની વન ફોર ગ્રાન્ટેડ, એકબીજાનું માન સન્માન જળવાઈ રાખીએ અને એકબીજા દરેક વ્યક્તિમાં ગુણ અને અગુણ હોય પણ આપણે એ શોધવાની જરૂર છે કે આપણા તમામ ગુણ સાથે રહીને એક ભાવનગરને આગળ કઈ કેવી રીતે લઈ જઈ શકાય એ મહત્વનું એ છે। અને જે રફતારથી દુનિયા બદલે છે, વિશ્વ બદલે છે અને તમામ યુવાનો ઉદ્યોગમાં જાય છે, પૈસા આજે કોઈ પણ વ્યક્તિ બનાવી શકે અઘરી વાત નથી, બુદ્ધિ જોઈએ અને પૈસા બની જાય। પણ મને ગર્વ છે કે નીલાબેને એવા સંસ્કાર આપ્યા છે કે આપ નોકરી નહીં પણ સંસ્કાર જળવાઈને રાખ્યો, એ જ સૌથી મોટી વાત છે। અનુભવનો ઉજાસ બુકમાં લખાયેલા પ્રકરણો વિશે માન્ય બારૈયા સાહેબે ખૂબ વિગતે વાત કરી, એવી જ રીતે જીવનના ધબકાર વિશે મારા સ્નેહી મિત્ર નારાયણભાઈ એક વાત કરી।
અને લાગણીનો દસ્તાવેજ દીકરી નિષ્ઠાએ આજે તે વાત કરી હિંમતપૂર્વક, કારણ કે માતૃવંદના અને માતાની ગેરહાજરીમાં હિંમતપૂર્વક એમની સાથે થયેલા અનુભવો મૂકવા ઢીલા પડ્યા વિના અઘરું કામ છે. એટલે નિષ્ઠાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ઘણું બધું કહી શકાય. મારા વિશે જે વાત થતી હતી ને ત્યારે હું વિચારતો હતો કે આમ બધા ચંદ્રને શીતળ કે, હકીકતમાં ચંદ્ર પાસે કાંઈ છે જ નહીં. સૂર્યના પ્રકાશનું પ્રતિબિંબ પડે એનાથી આપણે એને વાહવા કરીએ છીએ. એવું જ મારું છે, મારામાં કશું જ છે નહીં. તમારા બધાનો જે ભાવ છે એનું પ્રતિબિંબ છે. એ પ્રતિબિંબ સ્વરૂપે હું પ્રગટાવી મારા લેખો લખું છું, પુસ્તકો લખું છું કે કાર્ય કરું છું, પણ એની પાછળ મારું વ્યક્તિત્વ તો ચંદ્ર જેવું છે. મારા પોત પાસે કોઈ પ્રકાશ નથી. પ્રતિબિંબ તમારા સુધી પહોંચાડવાનું કામ, લોકો સુધી પહોંચાડવાનું કામ હું કરું છું. સૂર્ય હકીકતમાં તેજસ્વી છે, ચંદ્ર તો માત્ર સૂર્યનો પ્રતિબિંબ ઝીલીને રાત્રિના અંધકારને ઓછો કરવા માટે પ્રયત્ન કરે છે. એમાં પણ જો વચ્ચે ક્યારેય પૃથ્વી ઘૂસી જાય તો ચંદ્રની કેવી હાલત થાય છે, બધા એમ કહે કે રાહુ ગળી ગયો. એમ મને મારું જે વ્યક્તિત્વ હતું, મારો જે ઉજાસ હતો, એ નીલાને ઈશ્વરે કોવિડ રૂપે આવીને ઝૂંટવી લીધી અને મારી હાલત પણ ગ્રહણમાં જે ચંદ્રની થાય છે એવી હાલત હું અનુભવી રહ્યો છું. હવે એ રાહુ ક્યારે દૂર થશે કે નહીં થાય મને ખબર નથી, પણ મને એટલી ખબર છે કે જ્યાં સુધી આ શરીરમાં પ્રાણ રહેશે ત્યાં સુધી સંસ્થા સાથે, દિવ્યાંગો સાથે, વિકલાંગો સાથે જ્યાં જ્યાં મારે કાર્ય કરવાનું હશે ત્યાં હું છેલ્લા શ્વાસ સુધી કર્મ કરવાનો પ્રયત્ન કરતો રહીશ. व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा, जहाँ भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहाँ पर शेयर करें.